આનો આવડી વસતી મને એ નો આવડી વસ્તી છે બાપ. અને આમ તો આવડ્યા નો આવડ્યા તારા પહોળા છે પણ આની માયા મુક્તિ નહીં મળી. અને તારા બનાવેલા ભુવા પડ્યા છે મળે શોખના નથી બન્યા. પણ તાને 5-5 વર્ષની જડું લાગી ગઈ છે અને કાશલીમાં કનેક લઈને તને જમાડવા આવ્યા છે મળે. એમ તમે બીજું શું જમાડી પણ બાપ તાંદલિયાની ભાજી વાહ લાય લાય મને મનોજ ભુવા સરી ડાકીનો એક સોર કરો ભુવન પટિયાનો તેજ રાખો અને મને વાઘજી ડુંગરની દેવીને કદાચ મને બેટા મને હવા રૂપિયાની ગોગળી આપો અને તમારો કોણો ખાન જો ખમાની ન કરું ને તો મને વાઘજી ડુંગરની દેવીને ખોટ લાગી જાય. વસવેલીનો વ્યવહાર મેં તને આપ્યો છે ને અને જા જુગમાં જો ઝાખું પડવા દઉં ને તો મને 100 મહિનાના વાગલાની દેવીનો વાગી ડૂબતી. મેલડી ને બરાબર કોકળજી જીવી બરાબર નાયડી જીવી આ નબળી વસતી નબળું માની મારી વસ્તીનો નબળો ભાગલો મૂકી જો હાડા તારા છોકરીયા વેકડી ભઈ જાવ ને તો મને વાઘજી ડુંગરની ધીર મને ખોટ લાગી જાય બા. કોકળજી દેવી ભલા જગ્યામાં કદાચ પસેડી પાતળી હોય બેટા તો પસેડીએ તો પાવો નો રસાવી દઉં ને તો મને વાઘજી ડુંગરની દેવીની જગતમાં મને ખોટ લાગી. કદાચ મારી વસ્તી માથા ઘડતી આવી જાય
અને વાઘજી ડુંગરની દેવી પારકરી બેટા જો આવીને ભીનો રહો ને ત્યારે મને ઘણું પારકરી મને ખોટ લાગી બા ગાયું જે ખરીમાં એ 100 મહિનાનો મારા બાપ વાગલો તેથી ગાયું જે ખરીમાં શેપાઈ જાય ને તે મારા બાપ ડુંગરે કીધું મળાય એ વર્ષો વીતી ગયા હતા સાલી વર્ષે મને વાગલા જેવો દીકરો દીધો અને મારા વાગલા મારે અણઘડતી આવી બેટા આજ મારી વસ્તીને જો માયા મૂકીને વહી જાવ ને ત્યારે મને ઘણું બાળકને ખોટ લાગી જાય બાપ વાઘજી ડુંગરની બરાબર કોઈલા વીર
મારા બાપ ઠેંગાની દેવી મારી ગઢબાવાની દેવી મળે વસતી ના બોલા જોય વસતી ના બોલા જોય દેવી મળે આ મારી ગઢબાવાની દેવી બા બેટા આજ મને કારુણી નો કોઈ ટપોરો મારે મારી વસ્તી અને મારી વસ્તીના દોયલા દુઃખ જો હેરી ન લઉં ને તો મને ખેંગાની દેવીને જગતમાં મને કોઈ નાખી દે બા મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ મને જાય બહાર મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડી જાય અને કોઈ ભાગ્યો ભાગ માંગે અને બેટા તો સીમાનો સાંડવા દઉં ને તેની મને ખેગાની દિલ મને ખોટ લાગી જાય ખેંગાની તન ઓળખી ઓળખાય નહીં તને ભજી એ ભજાય નહીં તને ઓળખી એ તને ઓળખાય એ મારી તને ભજી ભજાય નહીં તને ઓળખું તને ભજનારા માનવ્યું મને એવા માણસ બજાર પડી ગયા પણ બેટા મને રોકા રૂપલાની દેવી આજ મારી વસ્તી મને બારો હાથ પાડે અને કદાચ હું કુંડાની ભાગડાની બેટા આવી જો ભીન મરો તેથી મને હકડી મને બેસી કોઈ લાગી જાય
મારી સણ હે મારી મુગલી પાવૈના ભેખની દીદી મારી ધોળી હારીના અને કાળની દીદી કુકડિયા મારી ભોજન કર્યા કુકડિયા મારી ભોજન કર્યા મારી વસતી માથે કોઈ લાગ્યો લાગ અને ભાગ્યો કોઈ મારી વસ્તી માથે લાગ્યો લાગ મને અને કદાચ મને મેલની ટપોરો મારે માંડીને બીજું માનવા દેતી નહીં કદાચ મારા વધુડે સેવા કરી છે ને મારા વધુડા તારી સેવા જવા દઉં ને અને આ જગ્યામાં તો વાઘજી ડુંગરની દેવીને માંડી બીજું માનવા દઉં ને તો મને રૂડકા રૂપલાની દેવીને મને કોઈ લાગે બા મારા સાજો વાઘજી ડુંગરની બેટા મારી વાઘજી ડુંગરની દેવીમાં તો ભાવ રાખ અને મારી સામો દોર રાખ અને કદાચ તને રેડો મૂકીને હાડા તને સો ભળ્યા જો વેકલે વહી જાવ ને તો મને વાઘજી ડુંગરની દેવીને જગતમાં મને ખોટ લાગી જાય બા એ માયા મૂકીને વહી જતી ને ઓ બેટા આજ મને હકત મને બારે કરીને મને આવવાને દેવી મારી વસ્તી મને નબળો ટપોરો મારે જો આવેલો ભીનો રહું ને તો મને વાઘજી ડુંગરની દેવીને મને ખોટ લાગી જાય બા
બોલો જતમાલની દીવી મારી માદલાવડી વાયુ રૂઠી જાય જતમાલ દીવી મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ મારે અને કોઈ ભાગ્યો ભાગ અનુ જેતમાલની દેવીઓ સીમાનો સાંડવા દઉં ને તો મને જેતમાલની દેવીની જગતમાં મને ખોટ લાગી જાય વડા જન્માલ બનાવો જય હો મરી વિહા ભજણી એ મારા દાદા એ વડા હારિયલની દીદી ધનવારિયા
આ તો તારો બનાવેલો બાળો છે મારા બાપ હારિયલ ની દેવી અને બેટા મારા બાળાની માયા મૂકી જો હાડત છોકરીયા વેગળે વહી જાવ ને તો મને વિહોત મને હારિયલ ની દેવી નું ખોટ લાગી જાય બા ધનાની મેલડી મરી જાગતા મોહણિયાને ભેળનારી જાગતા મોહણિયાને ભેળનારી મારા દાદા ધનાની મેલડી મરી કુંડની રાણી એક સારી દીવી મારા બાબા આ ગલિયા બાપુજી દીવી તને એ મારા સીતાના વાજણા
આ મળે એ તને ગમે ઈ હાસુ આ ક્યાં ધોવાનો શોખ છે અને આયા ક્યાં ભૂવા થવાનો શોખ છે પણ તને કદાચ 100 મહિનાનો બાલુડો મળે તને ગમી જાય અને મારી ભાખુજીની દેવીને ઉતરી જાય બેટા આજ હું ગાલોડિયાનો નવરંગો માંડવો અને નાજ્યા બાવલાની દેવી આંધળિયા ભાખુજીની દેવી જો મારી વસ્તીની માયા મૂકું ને તેને મને આંધળિયાની દેવી મારી કીધી કરી દે મારી કીધી મરી કરુમાલે આંગના સ્વાગની તનવારી જાવ મરી નવના કાયદા વાલે આ મરી દેવીના કહળ કાઢવા તો આવડા ભૂવા બનાવાય દેવીને જે ગમે ને એને ભૂવા થવા દેવાય ભણવાના બહુ શોખ ન રખાય આપણી જગ્યા જ્યાં હોય ને ઊભું રહેવાય પણ બેટા આવડા 100 મહિનાના બાળા બનાવ્યા હોય અને સલાહના અમલ લેવાનો અને બેટા જો ખાટો ઓડકાર આવવા દઉં ને તે મને આંધળિયા ભાખુજીની દેવીનો કોઈ લાગી જાય જય હો મારા દાદા હમળા નમળાની દીદી મારા બાબા નમળાની દીદી મારી માવી હોત મને એક દી મારા બાપ હમણાં નબળા ભાઈ કેવી દુબળી દિશા મારે ત્યાં ઘઉંની પીલુડી બનાવી નાખી હતી તું ઈની દેવી છો બેટા આજ મારી વસ્તી માત્ર વહી કોઈ અણઘડતી આવી જાય અને મને હમણાં નબળાની દેવી કોઈ ટકોરો મારે અને મારી વસ્તી જો ઉગારી ન લઉં ને તેની મને વિહા ભજની મને હમણાં નબળાની દેવીને કોઈ લાગે હમણાં
આજ મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માને ને અને બેટા તો સીમાડો સાંડવા દઉં ને અને અમરીઓ દર્શન પ્રસારે નો મારું તેથી મને વિહાર આવે નબળો ભાગલો તમે હાભરો મારા બાપ બેરડાની દેવી સાલે સાલે વર્ષે આવીને ભેરે લાવો લાવો મારી વસ્તી મારા વેરડાને લાવો મારા વેરડાના મખે ખાન ખમાની નો કરું ને તેની મને બોધા બળવતની દેવી મને વેરડાની દેવીને ખોઈ નાખી જાય બા વેલતી મરવા વેલડા ભગતને દીદી ઓસિયા આઉલા પડવા દીદી વસતી નો દીદી મરાય એ જોજે ઓ મારા બાપ વેરડા જેવી તને ભગત્યું નહીં મળે બેટા કોઈ મારા વેરડા જેવી મને ભગત્યું મને મળી જાય હજુ મારા વેરડાની સાલી વર્ષે વાત જોઈતી એ મારી વસ્તીની વાત ન જોઉં ને તો મને ગઢી પાવાની દિન મને વેરડાની જીવને ખોઈ લાગી જાય પહોળા છે અને બેટા આવડ્યા નો આવડે ની દીવી છે મારી વસ્તી મને બાળો હાથ પાડે
અને વેરડાની દેવી જો મને મળતા બેઠા ન કરું ને તેને મને વેરડા ભગતરાની દેવીનો ખોટ લાગી જાય બાપ. શરીરની ધાર માથે આવીને ઉભી રહી ગઈ. કા મળે અટાણે હું સાંભળ્યું મારી વસ્તી મારે ખાવું નથી. કારણ મને તો મારો વેરડો સાંભળ્યો છે કે મને સાલી વર્ષ થઈ ગયા એ તો હિંગળાના ઠુમરા લઈને વિદેશમાં હિમાલય હાડગારવા હોય ગયા છે. બેટા જો મારા વેરડાને પાછો ન લઈ આવું અને 4 વાગ્યાના છોકરીએ મારા વેરડાને મખે નો ખાવ ને તો મને વેરડા ભગતરાની જીવને ખોટ લાગી બાપ. ભલા ભલા મારા દાદા હનુમાન, ભલા ભલા મારા દાદા હનુમાન. એ મારા માધા બાવના હનુમાન એ સડે તેલ ને સિંદૂર કે સમરૂ મગરવાલા અજની નો દાયો મારી વઢિયારની જોકુની દીવી મારા બાબા પ્રતાપ સંગની મારી મા વ્યજુના મની ભાડે રની રાવી કંસારી દીદી મની ભાડે રની રાવી કંસારી મનના નાગ ગોજની મારી બહુ હાર વાજાના લાગણી લેનારી બેટા મારી વસ્તી માથે જેથી ભાડેના શોકની માલમાં જેથી લાગ મંડાણો અને એવો કોઈ બહુ હાર વાંધા જેવો કોઈ વાંધો જાગી જાય
અને બેટા જો ડકલું સાંડવા દઉં ને તો મને વીહળી હકરની મને મોમાય ને જગતમાં ખૂબ જ લાગી જાય બા. મારી નાચ નો ટપોરો મારે અને મારી નાચ નો ટપોરો જો હક્કો પડવા દઉં ને તેથી મને નાચ ધોવી ને દેવી મને ખોટ પડી જાય બા. આમ રે અને જો મારી અરે રે મારી વેદર વાસ્તા જય હો. મારી હુકવાડીના કલાલિયા માનવાની એ મારા બાપા એ જગમાલ વહાણી રૂપાજી એ મારા દાદા રૂપલાની દેવી મને મધી વસતીની રોયા પડી મને ઓહરી લાગે મધી વસતીની રોયા પડી મને રૂપાજી દેવીને મને બહુ લાગે મારી આજ મારા બાપ જગમાલ વાહનની દેવી મારા બાપ રૂપાની દેવી મારી વસ્તુનું એક આહોડું પડી જાય અને દીકરા જો આહોડાનો હિસાબ ન કરી દઉં ને ત્યારે મને રૂપલાની દેવી મને ખોટ નાખી જાય બાપ.
મરી સોરના ધડા વાળી મરી સોરના ધડા વાળી મરા દાદા કાનજી મનજીની દીદી વાય મરી સોરના ધડા વાળી વારી જા એ વસ્તીનો નબળો ભાગલો છે અને બેટા નબળો ભાગલો રેઢો મૂકીનો કાંજી મંજીની દેવી વહી જાવ ને તેને મને શિવના થડા વાળીને મને પાવાની દેવીને કોઈ લાગે બા હકતડી હું તનવારી જા on ઘૂંટતી હેડેલી દીને ગોટ બોરો યા બોલો બાદનો બાપ માલા હેડેલી દીવી એ મારા દાદા માલા હેડેલી દેવી મને અડાડ મને નાચને બોલાવે અને મને નાચ તો ટોપરો તો હોનો પડવા દઉં ને તેથી મને હકતની મને હુરમોય ને મને ખોટ લાગી જાય અડણના મારી નાયતનો મોઘો મહેમાન મારા બાપ માલા હેડેની દીવી
બેટા મને હકતડીને કોઈ ટપોરો મારે તો હારા તંદીના મરા તો બેઠા ન કરું ને ત્યારે મને માલા હાઈનાની દેવીને ખોટ લાગી જાય આ મળે વસ્તીના ઓળતા લેમાં અને બેટા માલા હૈણાની દીવી મારી વસ્તીના ઓળતા લઈને ઊભી રહું ને તેની મને હકતડી મને હુરમોય ને ખોટ પડી જાય બાપ મારી સાબરાના કોઠા વાળી મારા દાદા ભેરાવ ભેરવ ને મને કોઈ મને યાદ કરો બધા આજ મને ભેરવ ને કોઈ યાદ કરે અને દીકરા જો આવીને ભોનો રહું ને તેને મને ભેરવ ને મને ખોટ લાગી જાય બાપ હા ભાઈ કરવાની લાગી જને લલાટ આમાં કેને તો એ કરમની લાગે લલાટ આમાં કેને દોષ દેવો વાલા અને અમારા મુકેશભાઈ અને મનોજભાઈ બે ભુવા પડિયાનું કેવું એવું છે મને કે ભાઈ આજ અમારે અહીંયા નાચના ભુવા ઘણા બધા દાદા છે અને થોડું થોડું લેતા જાવ તો બધાનો વારો આવી જાય મારા બાપ હો મેરા જુકેની મારા દાદા હો મેરા જુકેની આય મારા બાપ નાન
જહમતની દેવી મારી કર્માતના માજા મનારની દેવી ભલા માણસ આપણે તો અહીંયા આજે એક દિવસ આટલા મહેમાન હાસવી છે કર્માતની જગ્યામાં 100 મહિના દેવીએ ખરે ચંદ્ર ખાધું હતું આ તો ભલા માણસ સમય નથી અને અમારા મનોજભાઈ અને મુકેશભાઈ બે ભુવા પડ્યા આમાં ધ્યેય તો પેલા દેવી રાખે અને ચિંતા એને થતી હોય કોઈ વસ્તીને દુઃખ ન હોય ભુવા પડ્યાને એટલું દુઃખ મળે ને બેટા બેટા દેવીને શું કહેતો મળે લાજ રાખજો કોઈને કબરનો કાંટો ન લાગે પણ આપણે એક દી મહેમાન હાસવી છે કર્માતની જગ્યામાં અમારા સોશિયા કુળમાં 100 મહિના દેવીએ ખરે ચંદ્ર ખાધું હવે 100 મહિના મહેમાન કેમ હાસવાય છે પણ તેથી દેવી બોલી મારા નાન જહમત મારી વસતી આ મને ઓળખી ગઈ મને નાન જહમત ની મારી વસ્તીએ મને ઓળખી નહીં ને અને બાપ મને નબળો ટપોરો માર્યો અને બેટા જો આવીને ઊભી ન રહું ને બધું મને નાન જહમતની દેવીને ખોટ લાગી જાય બાપ જહમતની દેવીને ખોટ લાગી જાય બાપ ઓર તો લેતી નહીં માણાના મળે એ માણાના ઓરતા લેતી નહીં મને કડવા બોલા માનવ્યું તારી ગતિને પામે નહીં પણ બેટા મારી વસ્તીને જો પલે પલે ખબર લેવા ન જાવ ને એ તો મને નાન જહમતની દેવીને ખોટ લાગી જાય બાપ મારી રણની રણું કરી જહમતની દેવી જય હો પુનાની એ વસ્તીને ઓશિયાળા હોડા ફરવા દેતી ને બેટા જો મારી વસ્તી મારા કાયદે હાલે અને મારો કાયદો ન સુકે અને મારી વસ્તીને જો ઓશિયાળા હોડા ફરવા દઉં ને તો મને પુનાની દેવીને મને ખોટ લાગી જાય પુનાની દેવીને મને ખોટ લાગી જાય
મારી પુનાની દેવીની કીધી કરો અને તમે કયો એમ ન કરી દઉં ને તો મારા પુનાના ભાગને પાવાની દેવીને મળે. મારી નાચ બોલાવે મારી નાચ તને બોલાવે અને મારી નાચ નો ટોપરો તો હુનો પડવા દઉં અને મને વાઘજી ડુંગરની દેવી બોલાવે જો આવીને ભીનો રહું ને તો મને પુનાની દેવીને ખોટ નાખી જાય બાપ. કોઈ લાગ્યો લાગ માંગે કોઈ ભાગ્યો ભાગ માંગે તઈ તું આવ નહીં મળે. આજ મારી પુનાની વસ્તી મને મારો હાથ પાડે અને બેટા તો હાથે આવીને ભીનો રહું ને તો મને પાવાની દિન મને કારોડીને ખોટ નાખી જાય બા. પુનિયા જેવો તને ખેલો મળે નહીં મારા દાદા પુના જેવો તને ખેલો નહીં મળે પણ આજ મારો કોઈ પુનો બની જાય અને બેટા તો પાંખડીના તાર નો માંડો ને તો મને ગઢ પાવાની દિન મને ખોટ નાખી જાય બા. જય હો મારા બાપા મારી માલતી ભગતીઓની દેવી મારા બાપ ઓડાલતી દેવી ગોપી પટલના એ માનની દેવી મારા બાપ ઓડા ઉનકે દેવી કદાચ જાપાની ખીલુમાં નનાની આલી અને હાડા દંડીના મરદ આવે અને મને હકતડીને કોઈ ટપોરો મારે અને જે બોલા ગોપી પટેલના દીકરાનું મરેલું મળતું બેઠું કર્યું હતું ને બા
એમ મારી વસ્તીના મરેલા મરદા બેઠા ન કરું ને એ તો મને લુણકાની દેવીને મને ખોટ લાગી જાય. દેવીને મને ખોટ લાગી જાય. મરી બાણિયા કુકુડાના એ મારી ધોળી હાડીના અનકારની દેવી મારા દાદા વડા કિકલાની દેવી માલકી થોડી ના ભાગલો ધોળી પછેડી માંથી લીલ ફાડીને દીધી આલે કેટલા તારી દેવીનો નબળો ભાગલો લઈ લે મારે કેટલા ધોળી પછેડી લીર અંદર નબળા ભાગલે જો આવીને ભીનો રહો ને એ તો મને કેટલાની દેવીને મને ખોટ લાગી જાય બા. મારી માં પોતના બસ ગાડી લઈલા મારા જોડિયા મારી પોતડી નો મારા જોડિયા મારી પોતડી નો પડ્યો ભાગલો લઈ લે અને પડ્યા ભાગલે જો આવીને ભીનો રહું ને તો મને ગુગુરિયાની મને વારવટીની જગતમાં મને ખોટ લાગી જાય. મારી પોતડી
મારી પોતરી ના મોતીની દેવી મરણયા પવાના યા રાગની દેવી મરી પવાના અમૂલ લાગણી મારા બાપ જીવાજી મારા દાદા ઠાકર સિનાથરાજી બલિદાન ની દેવી મારા બાપા દામના ઝૂલેજી મારા બાપ ઠાકર સિનાથરાજી આજ મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે અને જગતની માલ પર જો સીમાડો સાંડવા દઉં ને તો મને જીવલે જીવલે ખોટ લાગ્યા આ મારી આ બોલા મારા દાદા હનુમાન જય હો દુઃખ વગરનું ધર્મ નથી મારી નાથ એ દુઃખ વગરનું ધર્મ નથી દુઃખ વગરની દેવી નથી મારા બાપ ભોજા ભલા માણસ આ તો દેવીનો ભાવ હશે અને
દુઃખ વગરનો જગતમાં ક્યાં ધર્મ મળે છે? અમારા રત્ના બાબાએ દેવી હાટો બહુ વેઠ કરેલી હો. એ મટાને એક ડોહો મારવડની જગ્યામાં છેલ્લા શ્વાસ આશે અને દેવીને કહે છે કે મને હવે તો મારી મોત કરીને થોડીક રહી છે. હા કે સુભાઈ આવો. હમણાં અમને કેશુભાઈ ને બાનું આપ્યું છે. બસુબાભાઈ ભુવા પાણી આપ્યા છે. મારા કેશુડા મારા જીવતા જીવતા તને ભુવા પાણી દેતી જાય છે. રમેશભાઈ આ દેવીની વાતો એમના નથી થઈ. તમારે બસુબાપાને એવું થયું કે લાઈને હું જીવતા ભુવા પાણી કોકને દેતો જાઉં. આમ જ્યાં નજર નાખીને કોને આપી મને તું કે ન દઉં. મારા બસુડાનું કઈ નહીં. તઈ મારી હગતડી મારી ખોડિયાર મારી ઉગતાના ધારાની મારી મારા બસુડા એ તું જીવશો ને ત્યાં સુધી તારી માયા નહીં મૂકું. પણ તને ભાવ છે ને કે મર્યા પછી કોણ ભૂવો થાય. મારે જેમ મારા બાપ રત્નાઈએ તેમ સાતીએ ઠીકરી બાંધી દે છે મારા કેસુડા મારા પસુડાનો ભાવ. આજુ હકતડી ખોડિયાર ભોજા ભીમજીની દેવી મારી વસ્તી મને હકતડી ખોડિયારને હાથ પાડે અને બેટો તો ભલે ભલે જવાબ ન કરું ને તેની મને હકતડી મને ખોડિયારને ખોઈ નાખ્યા. ખોડિયારને ખોઈ નાખ્યા. મેઘલાના બંધી મારી માં ધનાઈ દીકરીના હોલ પ્યાલા દીવી મારી માં કદડી મારી કુંડા બદળી મારી મારી માં કદડી મારી માં ખોડિયાર મારી કુંડાની ભાંગનારી બેટા આજ મને ભોજા ભીમજીની દેવીનો કોઈ ટપોરો મારે અને બેટા હકતડી ખોડિયાર જો આવીને ભીનો રહું ને તેની મને હકતડી મને ખોડિયારને કોઈ આના ધર્મ કહેવાય. કદાચ અહીંયા ધોણાવ તો ધોણાઈ એમ નહીં પણ જેના કુળમાં ભલામણ હકતડી પૂજાતી હોય અને મારા બાપ ભોજા ભીમજીની વસ્તી હોય અને બેઠા તો બેઠા બેઠો ન્યા નો ધોણાવું ને તેની પણ હકતડી મને ખોડિયાને ખોઈ નાખ્યા. મારા કેશુડા ભાણવડની જગ્યામાં તમારું નબળું પાણી છે ને અને બેટો તો હારાનો હંગાત કરી દો વહી જાવ ને તેની મને હકતડી મને ખોડિયાર ને મને ખોઈ નાખ્યા. તો પેલા એ ધર્મના પારખ્યા કરતા હતા કે મને તો મારા ભાગલે શેક નથી અમને ખબર કેમ પડે. બેટા સબરનો લાકડો છે ને ફૂકાઈ ગયેલું છે ને આજ મારી બસુડાની વસ્તુ મને હાથ પાડે અને સબરનું લાકડું જો એકથી લીલું ન કરી દઉં ને એ જેથી મને ભોજા ભીમજીની જેવીને ખોટ નાખ્યા. અને હા ભાઈ એ સબરનું લાકડું જેમ લીલાકણ
મારી નાય લીલાગર બનાવ્યું ને એમ કદાચ મારી વસ્તીની માલમાં હવાસર માટેની ખોટ હોય અને જેના કોરમાં ખોડિયાર પૂજાય છે અને બેટા જેમ લાકડા હુકલ હતા અને લીલા બનાવ્યા અને બેટા તો દીકરા જેવા દાન ન દઉં ને તેની મને હકતની મને ખોડિયારને ખોટ જય હો જમ સુખ સુખ કરમની લાગે મારા બાપ ખેતિયા દીદી મારી માં પાસરી લગાવડી ઈવડાઈ લીલા કર વડલાનો સાયો આ બા એ જીવતા ભુવા પણ એ મારા બીના બાપાએ આપેલી આજ મને બાસની દગાવડી મને ખેતી ની દેવીને બેટા મને શું ખબર અમારે મારી વસ્તી કઈ એમ ન કરી દઉં ત્યારે મને બાસની દગાવડીને જગતમાં મને ખોટ લાગી જાય નથી જોતી માયા નથી જોતા એ કોઈ દી મેડિયું મોલાકી માંગી નથી ખેતર વાડીઓ માંગ્યા નથી મારી એક ગરીબી માંગી છે અને શું કીધું છે મને અમારા લાવરાનો ઘેરો છે એને રેઢો લીધી હાલાતનું સોખડિયા વેદલી જાતી મને મારા લાવરાનો ઘેરો રેઢો મૂકી અને બેટા તો હાડા તને સોખડિયા વેગડે વહી જાવ ને તો મને ખેતીની જીવને ખોટ લાગી જાય બા ખેતીની જીવને ખોટ લાગી જાય મારી નાગ ગાના માગે મંડાની દીવી મારા બાપા ખેતિયા ગરીબની દીવી આ મારા લીલિયા મારી વસ્તીનો નબળો ભાગલો હોય અને બેટા નબળો ભાગલો છોડીને કોઈ હારાનો હતવારો કરી જો વહી જાવ ને તો મને પાસની દગાવડીને ખોટ લાગી જાય બા મારી નાચનો નિયા ઓનેનો ઓનિયા થવા દઉં ને તો મને ખેતીની દીવને ખોટ લાગી જાય બા પણ મળે તો નિયાનો કાંટો છો બેટા મારી જગ્યાની મારી પાસે રોતા આવે અને જો હિસાબ ન કરી દઉં ને તો મને ખેતીની દીવને મને ખોટ લાગી જાય બા ખેતીની દીવને મને ખોટ લાગી જાય બા મંગળની
રૂઠી જાય ભાઈઓ રૂઠી જાય મને જગત રૂઠી જાય ભાઈઓ રૂઠી જાય અને બેટા મંગળાની દેવી જો હાડા તને છોકરીયા રૂઠીને વહી જાવ ને તો મને મંગળાની દેવી મને હકતરી મને ખોટ લાગી જાય બા ખોટ લાગી જાય બા જય હો મારા બાપ ધુલાની દીવી એ મને જગત મૂકી દે ક્યાં જાય ભાઈ મૂકી દે હગા મૂકી દે તેથી કોઈ સહારો મળે નહીં તેથી રિયાની જગ્યામાં પછેડી પાથરી બેટા હું ધુડા કડીએની દીવી જો પસેડીએ પાવો નો નસાવી દઉં અને પસેડીએ તમારો મહેમાન ન બનું ને બેટા મારી બાલિયાની વસ્તી મને હાથ પાડે ને અને જો આવીને ઉભી ન રહું ને એ જેથી મને ડોહલા કળવીની દીન મને ખોટ પડી જાય બાપ હાલ મને મને ના કપડો મારે અને બેટા અટાણે જો ઊભી રહું ને તો મને બાલિયાની દીન મને ડોહલા કળવીની દીન મને ખોટ પડી જાય અને જગતને ખબર હોય કે ન હોય આ પારગરી અમારા ફાળોકિયા કુળમાં અને કોઈલો વીર અને મારી પાવાની દેવી આ કુરિયા કુળની દેવી છે મારી નાખ્યા એ વીર રમાયા મારા વીરા રમાયા બોલો કોઈ લાવી ને મોતી રે વધારો સોખલી કોઈ લાવી ને મોતી રે વધારો જય હો આ દેવી છે ને એક આવડા નો આવડેની દેવી છે જાનની દેવી નથી અને અમારા મનોજભાઈ મુકેશભાઈ બે ભુવા પટિયા છે ને શ્રી ઢાકરનો એક સ્કૂલ છે ને આટલી વસ્તી છે ને અભિમાન નથી ભાઈ ઈ વસ્તી આજે કેમ રહેશે કેમ વસ્તીને બોલાવે છે નગર આટલી વસ્તીનો ભૂવો હોય ને તો એને હથેળીમાં રાખવા પડે ભાઈ પણ એની ધારણા એવી છે એના વખાણ કરવાની વાત નથી કરતો ભાઈ પણ ન્યા ધર્મ બાવનું પકડે કે અમારા મનોજજી અમારા મુકેશ છે હું વાઘજી ડોગરની દેવી ભલા માણસ આમની કહાની તમે સાંભળો ને ગામના ઝાડવા રોવે કારણ કે મિત્રો સાલે સાલે વર્ષે ભીંડીવળના વાલ આવી ગયા હતા મારા બાપ ડુંગર ને બહુ જગતના મેણા ખાધા હતા બહુ જગતની ઠોકર ખાધી જગતના મેણા ખાધા અને સાલી વર્ષે જે દીકરો દીધો ને ભાઈ સાલી વર્ષે દીકરો દીધો મારી નાથ મારા બાપ ડુંગર વાઘજી દેવી મારા બાપા ડુંગર વાઘજી અમારે વાહ વાહ મને વાહ વાહ
વાગતી દીદી મનના આ મળે આ યા જગ્યામાં પછેડી પાથરી મનના બેટા મારા મનોજ મારા મુકેશ જગ્યામાં પછેડી પાથરી છે ને અને પછેડી જો પાવો નો રસાવી દઉં ને તો મને ડુંગર વાગતી દેવીને ખોટ લાગી જાય બા વાગતી દેવીને ખોટ લાગી જાય બા કોકલની દેવી મારા બાપ નાયડની દેવી અને હા ભાઈ મારી વસ્તીને કે મારી સામે ભાવ રાખે અને આવો નવો ભાવ રાખે અને બેટા મારી વસ્તીના ભાવમાં ભૂલી ન પડી જાવ ને તેથી મને પારગરીને મને ખોટ નાખી જાય બાપ આ મને નથી માંગી માયા નથી માંગ્યા મેળ્યું મોલાચ્યું એ નથી માયા માંગી નથી મેળ્યું મોલાચ્યું માંગ્યા પણ બેટા મારા મુકેશ મારા મનોજ્યા મારી વસ્તીને જો માયાના મોંઘા ન બનાવું ને ત્યારે મને પારગરીને ખોટ નાખી જાય બાપ એ દુનિયામાં મારી પારગરી છે ને એ 52 પતાની માલપા કાળીનો એકો છે મારી નાયક હા મારી તાતુકી તલવાર છે હવા વચ્ચે નાગણી છે અને કદાચ મારા થાળો ત્યાં કુળ માથે કોઈ લાગ્યો લાગ માંડે અને જોઈને સીમાડો સાંડવા દઉં ને ત્યારે મને વાગજી ડુંગરની દેવીને મને ખોટ નાખી જાય બા તારા ભાગમાં આવ્યા એ નથી કોઈ પાઘડી વાળા હો કોઈ પાઘડી વાળા નથી આમાં કે તને સમજાવે મારા બાપ ગોકળ જેવા મારા બાપ નાની જેવા એ બે ભુવા પઢિયાર અમારા હમીર બાપા અને ગોરધન બાપા એ બે ભુવા પઢિયાર હતા મારી નાય આ મારા હમીરિયાની મારા ગોરધનિયાની બેટા વસ્તી છે ને અજોની માયા મૂકો ને ત્યારે મને વાગજી ડુંગરની દેવીને ખોટ પડી જાય બાપ અને સાંભળો મારી નાય આ જગ્યામાં મારા બાપ હમીર ને મારા બાપ ગોરધન બેયનો એક સૂર હતો સરી ઢાકનો વ્યવહાર હતો અને ટાણે આ કુતિયાણાની જગ્યામાં એ જાતા ક્યાં ને દેવીને કીધા જાતા હતા મારી વસતીને શેતરતી નહીં મારા બાપા ક્યાં હમીરની દેવી મારા બાપા ગોરધનની દેવી અને હબાર આ જગ્યાની માલમાં જો પસેડી પાથરી હોય અને પસેડી જો પાવો નો બનાવી દઉં ને તો મને ગડુ પાવાની દેવીને ખોટ લાગી જાય બા રોતા રાખતી નહીં રોતા કે મેલતી નહીં મારા બાપ વાગતી ડુંગરની દેવી દુઃખ કરનું ધર્મ મળે નહીં
એ જગતમાં દુઃખ વગરનું ધર્મ મળે નહીં. મારા બાપ ડુંગરે બહુ જગતના મેણા ખાધા હતા, બહુ જગતની ઠોકર ખાધી હતી. હવા સર માટી ન મળે તેથી મારા બાપ ડુંગરે કીધું મળે તને મારી ભક્તિ તને હારી લાગી નહીં, તને મારી ભક્તિ મળે તને મારી ભક્તિ તને હારી લાગી નહીં. કાગ મારી ભક્તિમાં ભૂલ પડી ગઈ મારા બાબા ડુંગરની દેવી મારી આ મળે કાગ મારી ભક્તિમાં ભૂલ પડી ગઈ અને કાતે મને ભૂવો બનાવ્યો ને એમાં મારી કાંઈક મારો કસૂર આવી ગયો. મારી દેવીમાં કસૂર ન હોય ભૂલ તો કદાચ મારા ડુંગરમાં હશે. તઈ દેવીએ કીધું મારા ડુંગર હાંભળ તું તો મારું હૈયાનું હાઈડ ગયું છો અને સાલી સાલી વર્ષે તને દીકરા જેવા દાન ન દઉં ને એ તેથી મને 100 મહિનાના વાઘલાની દેવીને ખોટ ભાઈ 5 મિનિટ ભૂવા પદ્યાના લઈ લે.